બધાય દયરાન રામ રામ. આપણા માંડવીમાં જોઈએ મકાઈમાં ફૂકા હે તો મેં હમણાં નથી કર્યો. આજે સવારે ખરેવડું આવ્યું હતું, બહુ નહોતું, થોડોક હતો એટલો નહોતો જોઈએ એટલો. આપણે ભીંજાઈ જાય એવું હતું ખરેવડું, એટલે એનાથી કંઈ કામ હાલે હે નહીં. એક દી પાણી તો વારવું જો હે હું દેખાય. અને અમુક પાડોશીઓને ચાલુ કર્યું ફુવારા ને એવું. આપણે બે દિન વાટ જોઈએ, જો થઈ જાય જો નકર પાણી વારવાનું છે જ છેલ્લે તા. આ માંડવી છે એમાં થોડી થોડી હુકાય. આમાં તો પીએ ગઈ હતી, થોડી થોડી હુકાય. બે દી જો થઈ જાય તો આપણે કંઈ કરવું નથી. મને તો હતું આજ થોડોક આવ્યો તો થઈ ગયા છે, તો કંઈ વેરીફો નહીં આવ્યો. આપણે બકાલું પૂરું થતા કાંઈ છે. એક ફેર જ ભમરાની ઉગી જ નહીં કાં હોય. પાછી બીજી જણ વાવી હજી તમે બે પાંદડે થઈ ને કઈ ખેતરને ખોળ વધે ગયું મકાઈ કરતા. આમાં કઈ પાણી કાઢીએ ને ઉગતી તો આવે છે. પેલા વાવી હતી રેક રાખી દી એટલી આગત થઈ છે. આ ન ઉગી હતી 75 થઈ ગઈ. ખોળ વધી ગયા મકાઈ કરતા, તો મને તો એવું લાગે છે. આમાં ક્યાંક ડુંગર, આપણો બરડો ડુંગર, આપણો વિચાર એવો હોય કે મકાઈમાં પાણી વાર દઈએ સુકાય. 2-3 દિવસથી વાયુ નથી એટલે હાલો આગળ દેખાડા મોટો ચાલુ કરીએ. આપણે આ પાડીને ફેરવવાની છે, તડકો આવે ગો ઓલી સાઈડ બાંધાવીએ. થોડો કચરો હે. હા બાંધી દે. આ હીરું હે, આ બપોર પછી હીરું આવે ને આ બપોર મોર હીરું હોય એવું હે. આપણે ગાયું ભેહું બધા આ કોરા અટાણે હીરે. આ હીરું બહુ હોય એમાં વાંધો નથી. શેરી આવું ભયું છે. હાલો આપણે મોટર કરી દીધી ચાલુ. 2-3 રીંગું કાઢી નાખ્યું ને કે મકાઈમાં ધોવે નાખે પાણી વધારે આપે. કીનું જાય એમાં ખબર નહીં. મકાઈમાં પાણી વારતા ઢોરને નાખવાનું કામ નાખી દઈએ. આ જીંજવો ખડ હે ખેડાવીને હોય એક ભારી હે નાખવાનું હે આખા ઢોરને. અટાણ તો સુકાઈ ગયું થોડુંક ખણ બરોબર. હવાનું લેવલ પડ્યું થોડું ગોળું સુકાઈ તો જાય જ. બાકી લીલું સમ હે.
બે ગાયોને નાખી દીધું, બીજા ઢોર બાકી છે. પાડીને થોડું નાખીએ, ખાતા તો શીખે ગઈ, થોડું થોડું ખડ ખાય. બીજા બધા બાકી છે, ભીંગ વાછડી બાકી છે. આપણે નાખી દીધું બધા એની ખડ, ઢોરને આ ખાઈ નાખ્યું, ભાગ પાડે. બે ગાયું, વાછડી, ભીહું, પાડિયું બધા. આખોર આપણે નારિયેળ પિંજરું, આપણે ખુરશી પડે, આપણે બેહવાની જાય. આખોર પાડી. આ આપણે એક નવી ફૂલ વાવ્યા, પ્રાણી કીએ એ છે. વાવી નારિયેળીના ખામણામાં. કેવી થાય આ નારિયેળી. આપણે જવાનું છે ખડ વાટવા, આપણો પાડોમાં બીડ છે ના 4:30-5 વાગ્યા. તો હાલો આપણે જઈએ, આજે દેખાડા. આમાં બીડ આમાંથી વાઢવાનું હોય, ઝીંઝું એ મન થાય. આમાંથી થોડું થોડું તો વાઢી લીધું, થોડું થોડું છે હજી.